હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું તેલના ઉપયોગ વગર કાચી કેરીની ઇન્સ્ટન્ટ ચટણી. તો ફ્રેન્ડ્સ, આ ચટણી બનાવવામાં કોઈ તમારે વધારાની મહેનત કરવાની જરૂર નથી. માત્ર 10 જ મિનિટમાં ચટણી તૈયાર થઈ જશે અને આખું વરસ તમે એન્જોય કરી શકશો. બસ થોડી નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે, જે વિડીયોમાં તમને હું આગળ સ્ટેપ બાય સ્ટેપ જણાવતી રહીશ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટી સ્વાદિષ્ટ એવી કાચી કેરીની ચટણી. તો એના માટે અહીંયા મેં 1.5 કિલો આ રીતે તોતાપુરી કેરી લીધી છે. તમે રાજાપુરી કે કેસર કેરીનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. તો કેરીને સારી રીતે ધોઈ લીધી છે, છાલ ઉતારી અને આપણે ટુકડા કરી લેશું. તો અહીંયા કેરીના આ રીતે મેં લાંબી સ્લાઇસમાં ટુકડા કરેલા છે. તમે ઈચ્છો તો સ્ક્વેરમાં પણ ટુકડા કરી શકો છો, પણ આ રીતે કરશો ને તો ઘરમાં બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. ગેસ પર કડાઈમાં પાણી ઉમેરશું. અત્યારે આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું અને સમારી રાખેલી કેરી ઉમેરી દઈશું. આ રીતે ઉપર નીચે કરી લઈશું, જેથી કેરી ઝડપથી બફાઈ જાય. અહીંયા થોડી જ વારમાં પાણીમાં એક ઉફાણ આવી ગયું છે અને કેરી થોડી સોફ્ટ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ કે ચપ્પુ અડાડતા તરત જ કેરીના ટુકડા થઈ જાય છે. તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કેરી આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા મેં એક કાણાવાળું વાસણ લીધેલું છે. કેરી આ રીતે આપણે ચાળણીમાં કાઢી લઈશું. અહીંયા કેરીમાં રહેલું બધું જ પાણી આ રીતે નિતારી લેવાનું છે અને આ પાણી પણ ફેંકી નથી દેવાનું. આગળ કઈ રીતે ઉપયોગ કરવો એ પણ હું તમને જણાવી દઉં છું. કેરીમાંથી બધું જ પાણી નીતરી ગયું છે. કેરીના ટુકડા આપણે વાસણમાં લઈ લેશું અને કેરીના ટુકડા સાથે આપણે 1/2 કિલો ખાંડ ઉમેરશું. આપણે 1.5 કિલો કેરી લીધેલી, એટલે ગોઠલા અને છાલનો ભાગ નીકળતા 500 ગ્રામ જેટલી કેરી વધેલી, એટલે 500 ગ્રામ જેટલી ખાંડ આપણે કેરીના ટુકડા સાથે મિક્સ કરી દઈશું. અહીંયા ખાંડ કેરીના ટુકડા સાથે એકદમ મસ્ત મિક્સ થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. કડાઈ ગેસ પર લઈ લીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે. બાફેલી ગરમ કેરીમાં તરત ખાંડ ઉમેરી દો ને એટલે ખાંડ એકદમ ઝડપથી મેલ્ટ થઈ જાય. ચાસણી પણ એકદમ ઝડપથી તૈયાર થશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે સતત હલાવતા રહેશું. ફ્રેન્ડ્સ, આ સિવાય મેં ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી પણ તમારી સાથે શેર કરેલી છે. આ સિવાય તમારે કયા અથાણાની રેસીપી જોવી છે એ પણ મને કમેન્ટ કરીને જણાવજો, તો એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. કાઠિયાવાડી સ્વાદમાં હું તમારી સાથે બધી જ રેસીપી એવી રીતે શેર કરું છું કે જો તમે પહેલી જ વખત બનાવતા હોય ને તો પણ તમારી રેસીપી પરફેક્ટ જ બને. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ પસંદ પડતી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર પણ કરતા રહો. હવે જો તમે કેરી અને ખાંડ મિક્સ કરીને ચાસણી કરો ને ત્યારે આ રીતે ફીણ ઉપર આવતા હોય છે. આ છે ખાંડમાં રહેલો મેલ, એ ચમચાની મદદથી દૂર કરી લેશું. આવું કરવાથી તમારી ચટણી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. ફરી ચાસણી ચેક કરશું. અહીંયા તમે જુઓ કે તાર બને છે પણ તાર તૂટે છે. આ રીતે તાર તૂટવો ના જોઈએ. આ ટાઈમે જો તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો ને થી તમારી ચટણી થોડા ટાઈમમાં ખરાબ થઈ જશે. ચટણી ઉપર ફૂગ ચડી જશે. હવે 2 મિનિટ પછી ફરી ચાસણી ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે એકદમ સરસ તાર બને છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી એક મસાલો ઉમેરવાનો છે. આ મસાલો બનાવવા માટે મેં 2 ચમચી જીરું, 1 ચમચી ધાણા અને અડધી ચમચી કાળા મરી લીધેલા. ત્રણેય વસ્તુ શેકી અને આ રીતે પીસી લીધું છે. તો તૈયાર કરેલો 1 ચમચી મસાલો આપણે કડાઈમાં ઉમેરી દઈશું. તો 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. મીઠું આપણે કેરી બાફવામાં ઉમેરેલું એટલે અત્યારે મીઠું ઉમેરવાની જરૂર નથી. કેરીનું પાણી પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો કેરીના પાણી સાથે આપણે 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું અને ગોળને સરસ મિક્સ કરી લેશું. કેરીના પાણીમાં એકદમ ખટાશ હોવાથી શરબત એકદમ સરસ ખાટું મીઠું તૈયાર થશે. તો અહીંયા 1 જ મિનિટમાં ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો એક ગ્લાસ લીધો છે. ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરશું. અહીંયા 2 ચમચી જેટલા સબ્જા સીડ્સ પલાળીને રાખેલા એ આપણે ઉમેરી દઈશું અને એની સાથે તૈયાર કરેલું શરબત ઉમેરી દઈશું.
ઉપર થોડો છાશ મસાલો ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ મલ્ટીપર્પઝ મસાલો છે, જેની રેસીપી હું ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું. આ મસાલો તમારે છાશમાં, શરબતમાં કે પછી ચાટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. ચટણી અહીંયા ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઘટ પણ થઈ ગઈ છે. અને ચાસણી જોઈ લઈએ. અહીંયા તમે જુઓ કે ચાસણીમાં એકદમ સરસ તાર પડે છે. આ રીતનો ઠંડી થયા પછી પણ તાર પડવો જોઈએ. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ કાચી કેરીની ચટણી. એક વખત બનાવી અને આ ચટણી તમે આખું વરસ સ્ટોર કરશો તો પણ આ ચટણીમાં નહીં ફૂગ ચડે કે નહીં ચટણીનો કલર બદલે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનેલી કાચી કેરીની ઇન્સ્ટન્ટ ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.